नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 साइंस पाठ नंबर 4 रासायणिक गतिकी में आपणे छेल्ले सक्रियकरण ऊर्जा उपर आधारित दाखलाओनी आपणे गणतरी करता हता। लास्ट लेक्चर में मैं तमने कीधेलू कि आ बधा ज दाखलाओ ZEE अने नीट माटे खूब अगत्यना छे। बैठे बैठा दाखलाओ ZEE अने नीट नी अंदर पूछवामां आवे छे अने आ प्रकारना आपणे जे बधा दाखलाओ गणता हता एमांथी स्वाध्यायना कोयडाओ अने लखाण संबंधित दाखलाओ जे आपणे आपेला छे बुकमां ए आपणे गण्या हता। त्यार पछी स्वाध्यायनी अंदर 4.22 नंबरनो जे दाखलो छे ए मैं तमने होमवर्कमां आप्यो हतो अने ए एक आलेख परथी केटलीक माहिती मांगी छे कि LNK अने 1/T विरुद्ध आलेख तमे दोरो। तो आलेख परथी ढाळना मूल्य उपरथी सक्रियकरण ऊर्जा ई ए गणी शकाय अने आंतरछेद उपरथी RNS अचळांक एनी किंमत मेळवी शकाय। ए उपरांत तमे जुओ तो एनी अंदर 30 अंश सेल्सियस तापमाने अने 50 अंश सेल्सियस तापमाने वेग अचळांकनुं प्राकथन करो एवुं पण कीधेलुं छे। तो RNS समीकरणनी अंदर सक्रियकरण ऊर्जा ईएनું મૂલ્ય મૂકો, તમે આપેલું તાપમાન તમે લેશો તો આ તાપમાને તમને વેગ અચળાંક કેનું મૂલ્ય મળશે। અગાઉ તમારે RNS અચળાંક છે એ પણ ગણતરી કરી લેવી પડે અને એ બંને મૂલ્યો તમે મૂકશો એટલે આપણને 30 અંશ સેલ્સિયસ તાપમાને વેગ અચળાંક કે મળશે। ફરી વખત ગણતરી કરશો 50 અંશ સેલ્સિયસ તાપમાને તો 50 અંશ સેલ્સિયસ તાપમાને પણ વેગ અચળાંક કેનું મૂલ્ય છે એ ગણી શકાય। તો ત્યાર પછીનો જે દાખલો છે સ્વાધ્યાયનો એ આપણે ગણતરી કરવાની છે। તો મિત્રો, સ્વાધ્યાયનો 4.23 નંબરનો દાખલો તમે બુકની અંદર જુઓ, પેજ નંબર 121 ઉપર સ્વાધ્યાયનો 4.23 નંબરનો દાખલો, અને તમે એની રકમ વાંચો કે 546 કેલ્વિન તાપમાને હાઇડ્રોકાર્બનના વિઘટનનો વેગ અચળાંક 2.418 × 10⁻⁵ સેકન્ડ ઇન્વર્સ છે। જો સક્રિયકરણ ઉર્જા 179.9 કિલો જુલ પ્રતિ મોલ હોય તો પૂર્વ ઘાતાંક અવયવનું મૂલ્ય કેટલું હશે? હવે તમે યાદ કરો કે પૂર્વ ઘાતાંક અવયવ એટલે ખરેખર RNS અચળાંક, એની કિંમત અહીંયા આગળ આપણને પૂછવામાં આવી છે। વેગ અચળાંક કેનું મૂલ્ય આપ્યું છે, તાપમાન આપ્યો છે અને સક્રિયકરણ ઊર્જા કિલો જુલ પ્રતિ મોલ એકમની અંદર આપેલ છે। તો આ મૂલ્યનો ઉપયોગ કરી અને RNS અચળાંક એ છે એની કિંમત આપણે મેળવવાની છે। એટલે સ્વાધ્યાયનો 4.23 નંબરનો દાખલો આપણે અહીંયા આગળ ગણ્યા છીએ। રકમ તમારી સામે છે પુસ્તકની અંદર અને એ રકમને તમે ધ્યાનથી વાંચો અને આપેલી માહિતી પરથી RNS અચળાંક એની જો આપણે કિંમત ગણવી હોય તો RNS સમીકરણ આપણે જાણીએ છીએ કે RNS સમીકરણ K = A (e−EA/RT). હવે આ જે સમીકરણ છે એને આપણે સામાન્ય ઘાતાંકમાં તમે ફેરવશો તો log K = log A − EA/2.303 RT। તમે થિયરી વખતે પણ આ સૂત્ર સમજ્યા છો અને આની અંદર વેગ અચળાંક કેની કિંમત તમે જુઓ કેટલી આપેલી છે તો 2.418 × 10⁵ સેકન્ડ ઇન્વર્સ। આ સમીકરણની અંદર તાપમાન T આપણને આપેલું છે 546 કેલ્વિન। સમીકરણની અંદર સક્રિયકરણ ઊર્જા EA 179.9 કિલો જૂલ પ્રતિ મોલ આપેલ છે અને આને તમે જો જૂલમાં ફેરવી દો તો ગુણાકારમાં તમારે 1000 કરવા પડશે તો આટલા જૂલ પ્રતિ મોલ કહી શકાય। અને વાયુ અચળાંક R ની કિંમત તમે જાણો છો કે 8.314 જૂલ પ્રતિ મોલ કેલ્વિન, આટલું વાયુ અચળાંક R નું મૂલ્ય છે। હવે આ બધી જ કિંમત જો તમે આમાં મૂકી દો તો log
કેની કિંમત છે 2.418 ગુણાકારમાં 10^-5 બરાબર લોગ એ માઇનસ સક્રિયકરણ ઉર્જા 17,990 છેદમાં 2.303 આરની કિંમત 8.314 અને ગુણાકારમાં તાપમાન ટી 546 કેલ્વિન. હવે અહીંયા આગળ તમે જુઓ કે આનો આપણે લોગ જોવાનો છે, તો લોગ 2.418 ગુણાકારમાં 10^-5 તો આનો તમે લોગ જોશો. આપણે સીધી કિંમત જો મૂકીએ તો એક આંકડા પછી પોઈન્ટ છે એટલે 0. તમારે 24 નું 1 ડિફરન્સ 8 તમે જુઓ એટલે 38.34 મૂલ્ય મળશે, પ્લસ ઘાત આગળ આવશે એટલે -5.0 અને લોગ 10 ની કિંમત 1 થશે એટલે -5.0 બરાબર લોગ એ માઇનસ. આનો તમે જો ગુણાકાર ભાગાકાર કરશો એટલે આ જવાબ તમને મળશે 17.2082. હવે -5 માંથી તમે આટલું બાદ કરશો એટલે તમને મળશે -4.6165 બરાબર લોગ એ -17.2082. ધેરફોર લોગ એ બરાબર -4.6165 પ્લસ 17.2082. તો લોગ એ બરાબર આનો તમે હિસાબ કરશો એટલે આ જવાબ મળશે આપણને 12.5917 અને ધેરફોર એ બરાબર એન્ટી લોગ ઓફ 12.5917. તો તમે જાણો છો કે એન્ટી લોગ હંમેશા પોઈન્ટ પછીના આંકડાનો જોવાય, તો 59 નું 1 ડિફરન્સ 7 તમે જુઓ એન્ટી લોગેરિધમ, તો 59 નું 1 ડિફરન્સ 7 તમે જોશો એટલે 39.05 જવાબ આવે છે. 39.05 એક આંકડા પછી પોઈન્ટ મૂકી દો તો આને 10 ની ઘાત બનાવી શકાય એટલે આર્યનેસ અચળાંક એની કિંમત 3.905 ગુણાકારમાં 10^12 જેને તમે યાદ કરો કે આર્યનેસ અચળાંક એવું કહીએ છીએ, પૂર્વ ઘાતાંક અવયવ એવું નામ આપેલું છે, આવૃત્તિ અવયવ એવું એને નામ આપેલું છે. એટલે આ દાખલાની અંદર તાપમાન આપેલું છે, સક્રિયકરણ ઉર્જા આપેલી છે અને વેગ અચળાંક કેનું મૂલ્ય જો આપણને આપેલું હોય તો એના પર ત્યાં સૂત્રમાં કિંમત મૂકવાથી આપણને આર્યનેસ અચળાંક એની કિંમત મળી શકે. ત્યાર પછી ટેક્સ્ટ બુકની અંદર દાખલો જે આપેલો છે એ છે સ્વાધ્યાયનો 4.26 નંબરનો દાખલો તમે જુઓ. સ્વાધ્યાયનો 4.26 કેમ કે 4.24 અને 4.25 એ આપણે અગાઉ ગણાઈ ગયા છે એટલે હવે તમે ટેક્સ્ટ બુકની અંદર 4.26 નંબરનો દાખલો તમે જુઓ સ્વાધ્યાયની અંદર. તો સ્વાધ્યાયનો 4.26 નંબરનો દાખલો રકમ તમે વાંચો બરાબર કે હાઇડ્રોકાર્બનનું વિઘટન નીચેના સમીકરણને અનુસરે છે. તો કે બરાબર 4.5 × 10^11 સેકન્ડ ઇન્વર્સ e·28000k/t. તો સક્રિયકરણ ઉર્જા ઈ એની ગણતરી કરો, આવો આપણને દાખલો પૂછવામાં આવ્યો છે. તો સ્વાધ્યાયનો 4.26 નંબરનો દાખલો તમે ફરી વખત રકમ વાંચો બરાબર. એમાં ખરેખર તમે જુઓ ને તો આર્યનેસ સમીકરણ કે એવો સંબંધ તો આપણને આપેલો છે. પ્રક્રિયા જે છે એ હાઇડ્રોકાર્બનના વિઘટનની પ્રક્રિયા છે, એટલે કે હાઇડ્રોકાર્બનનું વિઘટન સમીકરણ બરાબર. હાઇડ્રોકાર્બનના વિઘટન પ્રક્રિયા માટે એને જે સંબંધ આપ્યો છે એ કે બરાબર 4.5 × 10^11 સેકન્ડ ઇન્વર્સ અને e·28000k - 28000k/t આવો સંબંધ એણે આપેલો છે.
तो आवा संबंध पर सक्रियकरण ऊर्जा ई एनी गणतरी अपने करवानी छे। तो तमे विचारो आज एने संबंध आप्यो छे एने तमे आरण्य समीकरणनी साथे सरखावी शको एटले के आरण्य समीकरण आरण्य समीकरण आरण्य समीकरण के बराबर ए इंटू ई रेस टू माइनस ई ए अपॉन आर टी। हवे आ जे आरण्य समीकरण छे एनी साथे आने सरखावानो छे एटले के आने सरखावता तो एने जे आरण्य संबंध आप्यो छे ते ने आरएनएसના મૂળ સમીકરણ સાથે જો તમે સરખાવશો તો અહીંયા કે બરાબર આટલું છે અને અહીંયા કે બરાબર આટલું છે તો ખરેખર તમને ખ્યાલ આવશે કે આરએનએસ અચળાંક એના સ્થાને શું છે તો કે 4.5 ગુણાકારમાં 10 ની 11 ઘાત સેકન્ડ ઇન્વર્સ। જો કે અત્યારે આપણે આરએનએસ અચળાંક એની કિંમત પૂછી નથી પણ માનો કે પૂછ્યો હોય તો આરએનએસ અચળાંક એની કિંમત કેટલી થશે તો કે 4.5 ગુણાકારમાં 10 ની 11 ઘાત સેકન્ડ ઇન્વર્સ। અહીંયા આગળ આપણને સક્રિયકરણ ઊર્જા ઈ એનું મૂલ્ય આપણને પૂછવામાં આવ્યું છે તો અહીંયા તમે જુઓ ઈ રેસ ટુ માઇનસ ઈ એ અપોન આર ટી છે અને અહીંયા આગળ ઈ રેસ ટુ માઇનસ 28000 કે કે એટલે કેલ્વિન છેદમાં તાપમાન ટી આપેલું છે એટલે આ બેને તમે જો સરખાવશો તો તમે આમ કહી શકશો કે માઇનસ ઈ એ અપોન આર ટીના સ્થાને શું છે તો કે માઇનસ 28000 કે અપોન ટી આમ થયું। જો તમે આ બંને સંબંધોને સરખાવશો તો આપણને આવું મળશે તાપમાન ટી બંને બાજુથી નીકળી જશે ઋણ નિશાની નીકળી જશે તો ઈ એ બરાબર શું થશે તો કે 28000 કેલ્વિન ગુણાકારમાં વાયુ અચળાંક આર અને ઇઝ ઇક્વલ ટુ 28000 કેલ્વિન ગુણાકારમાં 8.314 જૂલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ। તો કેલ્વિન અને કેલ્વિન ઇન્વર્સ એનો ગુણાકાર 1 થઈ જાય આ બે મૂલ્યનો તમે જો ગુણાકાર કરશો એટલે આપણને જવાબ મળશે 23, 27, 92 એકમ વચ્ચે જૂલ પ્રતિ મોલ। તો વાયુ અચળાંક આરના મૂલ્ય તમે મૂકશો તો સક્રિયકરણ ઊર્જા આપણને 23, 27, 92 જૂલ પ્રતિ મોલ જેટલી મળશે જે આપણે હાઇડ્રોકાર્બનના વિઘટનની જે પ્રક્રિયા છે અને એના માટે જે સમીકરણ આપેલું છે એને આપણે આરણ્ય સમીકરણ સાથે સરખાવતા આપણને સક્રિયકરણ ઊર્જા ઈ એની કિંમત છે એ આપણને મળશે। તો ત્યાર પછી તમે જુઓ સ્વાધ્યાયનો 4.27 નંબરનો દાખલો રકમ તમારી સામે છે। સ્વાધ્યાયનો 4.27 નંબરનો દાખલો ખૂબ અગત્યનો છે 4.27 નંબરનો દાખલો તમે સ્વાધ્યાયનો વાંચો અને શું આપેલું છે તો એમાં H2O2 એટલે કે હાઇડ્રોજન પેરોક્સાઇડના વિઘટનની પ્રક્રિયા છે એ આપેલી છે। રકમ તમે વાંચો અને હું પણ એકવાર વાંચી જોઉં છું કે હાઇડ્રોજન પેરોક્સાઇડના પ્રથમ ક્રમ પ્રમાણે વિઘટનનો વેગ અચળાંક નીચેના સમીકરણ દ્વારા દર્શાવી શકાય તો આ પ્રક્રિયા માટે ઈ એ ગણો અને કયા તાપમાને તેનું અર્ધાયુષ્ય 256 મિનિટ થશે। હવે બે જવાબ પૂછ્યા છે પહેલાં તો આપણે સક્રિયકરણ ઊર્જા ઈ એ ગણવી પડશે અને કયા તાપમાને તેનું અર્ધાયુષ્ય 256 મિનિટ થશે તો T1 256 મિનિટ છે તો એના ઉપરથી આપણને વેગ અચળાંક કે મળશે અને વેગ અચળાંક કેનું મૂલ્ય આપણે જાણતા હોઈએ સક્રિયકરણ ઊર્જા ઈ એનું મૂલ્ય જાણતા હોઈએ તો તાપમાન ટી આપણને મળશે એટલે પહેલું કામ જે આપેલો સંબંધ છે એને પણ આરણ્ય સમીકરણ સાથે સરખાવશું એટલે આપણને સક્રિયકરણ ઊર્જા ઈ એની કિંમત છે એ આપણને મળશે। તો સ્વાધ્યાયનો 4.27 નંબરનો દાખલો તમે રકમમાં જોઈ જુઓ કે એની અંદર આપણને શું આપેલું છે તો H2O2ના વિઘટનની પ્રક્રિયા માટે આપણને પૂછવામાં આવ્યું છે તો H2O2ના વિઘટનની પ્રક્રિયા પ્રથમ ક્રમની છે બરાબર અને એ તો એમાં કીધેલ છે આ પ્રક્રિયા માટે સક્રિયકરણ ઊર્જા ઈ એ આપણે ગણવાનું છે કે સક્રિયકરણ ઊર્જા ઈ એ આપણે ગણવાનું છે અને એનો T1 256 મિનિટ આપેલ છે જે તમે રકમમાં જોઈ શકશો।
आ समय माटे तापमान टी आपणे गणवानुं छे के माटे तापमान टी केटलुं, बराबर। बीजो કે એને જે સંબંધ આપ્યો છે શું આપ્યો છે તો કે લોગ કે બરાબર રકમમાં તમે જુઓ લોગ કે બરાબર 14.34 માઇનસ 1.25 ગુણાકારમાં 10^4 કેલ્વિન અપોન તાપમાન ટી આવો સંબંધ એને આપેલો છે તમે રકમમાં જોઈ શકશો અને આ જે સંબંધ આપ્યો છે એને આપણે આર્યનીય સમીકરણ સાથે સરખાવવાનું છે કે આર્યનીય સમીકરણ આર્યનીય સમીકરણ લોગ કે બરાબર શું થાય તો કે લોગ એ માઇનસ ઈ એ અપોન 2.303 આર ટી જો આ સમીકરણ સાથે તમે જો આને સરખાવો કે આની સાથે સરખાવતા બરાબર વિચારો થોડું કે એણે જે સંબંધ આપ્યો છે એને તમે આર્યનીય સમીકરણ સાથે સરખાવો લોગ કે બરાબર લોગ એ માઇનસ ઈ એ અપોન 2.303 આર ટી તો તમને ખ્યાલ આવશે કે લોગ એના સ્થાને શું છે તો કે 14.34 તો એના ઉપરથી આપણને આર્યનીય અચળાંક એની કિંમત મળી જશે બીજું કે આપણે તો પહેલાં સક્રિયકરણ ઉર્જા ઈ એ ગણવી છે તો આટલાના સ્થાને શું છે તો આટલાના સ્થાને આટલું છે બરાબર તો એને તમે બેને સરખાવશો એટલે ઈ એ અપોન 2.303 આર ટી બરાબર શું થાય તો કે 1.25 ગુણાકારમાં 10^4 કેલ્વિનના છેદમાં તાપમાન ટી એટલે આ બેને તમે જો સરખાવશો એટલે તમે જુઓ આપણને આવો સંબંધ મળશે કે ઈ એ અપોન 2.303 આર ટી બરાબર શું થયું તો કે 1.25 ગુણાકારમાં 10^4 કેલ્વિનના છેદમાં તાપમાન ટી તો બંને બાજુ તાપમાન ટી નીકળી જશે તો ઈ એ બરાબર શું મળશે તો 1.25 ગુણાકારમાં 10^4 કેલ્વિન ગુણાકારમાં 2.303 ઇન્ટુ આર અને હવે તમે આરની કિંમત આમાં મૂકી દો તો ઈ એ બરાબર 1.25 ગુણાકારમાં 10^4 ગુણાકારમાં 2.303 આરની કિંમત 8.314 જૂલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ તો કેલ્વિન અને કેલ્વિન ઇન્વર્સ એટલે એ બંનેનો ગુણાકાર 1 થશે અને આ બધા મૂલ્યોનો તમે જો ગુણાકાર કરશો એટલે આ જવાબ આપણને મળશે 23.39.3 જૂલ ઇન્ટુ મોલ ઇન્વર્સ તો પહેલો જવાબ જે છે સક્રિયકરણ ઉર્જા કેટલી તો 23.39.3 જૂલ પ્રતિ મોલ આટલો એની સક્રિયકરણ ઉર્જા ઈ એ આપણને મળશે અતિ મહત્ત્વનો હવે બીજો જવાબ જે છે એ તમે જુઓ તો આમાં આપણને એણે આટલો એનો ટી વનાપ હોય તો એ તાપમાને તાપમાન કેટલું એમ માનો ટી વનાપ 256 મિનિટ હોય તો ત્યારે પ્રક્રિયાનું તાપમાન કેટલું તો ટી વનાપ ઉપરથી આપણે સીધું તાપમાન તો નહીં મેળવી શકીએ પણ ટી વનાપ જાણીએ છીએ એટલે એના ઉપરથી વેગ અચળાંક કે આપણે જાણી શકીએ પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે તો હવે સૌ પ્રથમ વેગ અચળાંક કે બરાબર શું થાય તો કે 0.693 અપોન ટી વનાપ તો કે બરાબર 0.693 છેદમાં 256 મિનિટ અને આનો જો તમે ભાગાકાર કરશો એટલે આ જવાબ આપણને મળશે 2.707 ગુણાકારમાં 10^-3 મિનિટ ઇન્વર્સ બરાબર એટલે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક કેનું મૂલ્ય આપણને આટલું મળ્યું બીજું તમે વિચારો કે માની લો કે આપણે જો આને સેકન્ડમાં ફેરવવું હોય તમે જ્યારે આ સૂત્રમાં કિંમત મૂકશો તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક કેનું મૂલ્ય મિનિટ ઇન્વર્સને તમારે સેકન્ડ ઇન્વર્સમાં જો ફેરવવું હોય તો શું થશે તો મિનિટ ઇન્વર્સને તમારે સેકન્ડ ઇન્વર્સમાં ફેરવવું હોય તો 60 કરવા પડે એટલે 2.707 ગુણાકારમાં 10^-3 60 આટલા થશે સેકન્ડ ઇન્વર્સ અને આનો તમે જો ભાગાકાર કરશો
એટલે આ જવાબ મળશે 4.51 ગુણાકારમાં 10^-5 સેકન્ડ ઇન્વર્સ. હવે એટલું જે આપણને વેગ અચળાંક કેનું મૂલ્ય મળ્યું તો એના ઉપરથી આપણે તાપમાન ટી મેળવવાનું છે. એટલે ફરી વખત અહીંયા આગળ તમે લોગ અચળાંક સોરી વેગ અચળાંક કેની કિંમત મૂકો, આ તો આપણને બધું આપેલું છે, તો આપણને તાપમાન ટી છે ને એ મળશે. એટલે હવે લોગ કે બરાબર 14.34 - 1.25 ગુણાકારમાં 10^4 કેલ્વિન અપોન તાપમાન ટી, બરાબર. તો લોગ કેની કિંમત આપણને મળે છે 4.51 - 10^5 બરાબર 14.34 - 1.25 ગુણાકારમાં 10^4 કેલ્વિન છેદમાં તાપમાન ટી. હવે આનો તમે જો લોગ જોશો એટલે આ જવાબ આપણને મળશે 0.6542 અને -5.0 = 14.34 - 1.25 / 10^4 છેદમાં તાપમાન ટી. તો 5 માંથી એટલું બાદ કરશો એટલે -4.3358 બરાબર 14.34 - 1.25 ગુણાકારમાં 10^4 છેદમાં તાપમાન ટી. હવે આને તમે આ બધું લાવો ને આને સામે લઈ જાઓ તો 1.25 ગુણાકારમાં 10^4 છેદમાં તાપમાન ટી બરાબર 14.34 + 4.3358 આ બંનેનો તમે જો સરવાળો કરશો એટલે 18.6858 આપણને મળશે 18.6858 અને તેથી તાપમાન ટી બરાબર 1.25 ગુણાકારમાં 10^4 છેદમાં 18.6858 આનો જો તમે હવે ભાગાકાર કરો એટલે આપણને તાપમાન ટી મળશે 0.6689 ગુણાકારમાં 10^4 કેલ્વિન. હવે 0.6689 ગુણાકારમાં 10^4 કેલ્વિન એટલું આપણને એનું તાપમાન ટી મળે છે. તો જે બીજો પ્રશ્ન આપણને પૂછવામાં આવ્યો છે કે T1 જ્યારે 256 મિનિટ હોય ત્યારે તાપમાન ટી કેટલું, તો 0.6689 ગુણાકારમાં 10^4 કેલ્વિન એનો જવાબ થશે, બરાબર. તો સ્વાધ્યાયનો જે 4.27 નંબરનો જે દાખલો છે મિત્રો, એ દાખલાની અંદર તાપમાન ટી તમે જોઈ શકો છો અને એનો જવાબ કેલ્વિન એકમની અંદર આપણે અત્યારે લખ્યો છે. માનો કે તમારે જો એને સેલ્સિયસ એકમમાં રૂપાંતરિત કરવું હોય તો એ સંબંધ પણ તમે જાણો છો. તો 4.27 નંબરનો જે દાખલો છે મિત્રો, એમાં એ કંઈ થોડીક મને ભૂલ જેવું દેખાય છે. આમ તો અહીંયા છે ને તમે ભાગાકાર કરજો બરાબર. 0.06689 આવે છે એટલે હવે શું થશે કે 668.9 કેલ્વિન એટલું આવશે, બરાબર. પોઈન્ટને તમે અહીં સુધી લાવશો એટલે ગુણ્યા 10^4 કદાચ 1 થઈ ગયું, તો 668.9 કેલ્વિન આવો એનો જવાબ આવશે. 1.25 / 18.6858 તમે કરશો એટલે 0.06689 અને એને ગુણાકારમાં 10^4 એટલે પોઈન્ટ ખસેડશો તો 668.9 કેલ્વિન આવો એનો જવાબ છે એ આપણને મળે છે. હવે ત્યાર પછી તમે જુઓ તો
ત્યાર પછીનો જે દાખલો છે સ્વાધ્યાયનો, ત્યાર પછીનો દાખલો મિત્રો જુઓ 4.28 નંબરનો દાખલો, ટેક્સ્ટબુક તમારી સામે હશે જ એટલે રકમ તમે એમાંથી વાંચી શકશો. ખૂબ મહત્ત્વનો દાખલો છે 4.28 કે એનું નિપજોમાં વિઘટનમાં 10 અંશ સેલ્સિયસ તાપમાને કેનું મૂલ્ય 4.5×10³ સેકન્ડ ઇન્વર્સ દર્શાવે છે અને સક્રિયકરણ ઉર્જા 60 કિલો જુલ પ્રતિ મોલ દર્શાવે છે, તો કયા તાપમાને કેનું મૂલ્ય 1.5×10⁴ સેકન્ડ ઇન્વર્સ થશે? તો ખૂબ સરળ વાત થઈ ગઈ. આમ તો 10 અંશ તાપમાને તમને કેનું મૂલ્ય આપ્યું છે અને જ્યારે કેનું મૂલ્ય 1.5×10⁴ હોય ત્યારે તાપમાન T2 તમારે મેળવવાનું છે. એટલે આ દાખલાની અંદર તમે મિત્રો વિચારો કે આપણે જે અગાઉ આરએનએ સમીકરણ સમજ્યા હતા એનો જ ખરેખર ઉપયોગ કરવાનો છે. અને સ્વાધ્યાયનો 4.28 નંબરનો દાખલો આપણે ગણીએ, 4.28 નંબરનો દાખલો, તો રકમમાં તમે હજી એકવાર વાંચી જુઓ. અને મેં તમને થિયરી વખતે પણ સમજાવ્યું હતું કે જો આપણે સક્રિયકરણ ઉર્જા જાણતા હોઈએ, T1 તાપમાને K1 જાણતા હોઈએ, તો T2 તાપમાને આપણને K2 મળે, અથવા K2 જાણતા હોઈએ તો તાપમાન T2 મળે, બરાબર? એટલે અહીંયા આગળ તમે જુઓ 4.28 નંબરનો દાખલામાં કે આપેલું શું છે આપણને, તો એક આવી પ્રક્રિયા આપી છે કે એક જીવ જ નિપજ, બરાબર? અને આરએનએ સમીકરણ તમે જાણો છો કે log K2/K1 ee/2.303R(1/T1 - 1/T2). હવે આની અંદર તમે જુઓ તો જ્યાં તાપમાન T1 10 અંશ સેલ્સિયસ +273 એટલે 283 કેલ્વિન તાપમાન થયું, બરાબર? પછી ત્યારે તમને વેગ અચળાંક K1 આપ્યો છે, તમે રકમમાં જોઈ જુઓ કે 4.5×10³ સેકન્ડ ઇન્વર્સ. T2 તાપમાન આપણે મેળવવાનું છે અને ત્યારે વેગ અચળાંક K2 આપેલો છે કે K2નું મૂલ્ય આપ્યું છે 1.5×10⁴ સેકન્ડ ઇન્વર્સ. હવે તમે આનો ખાલી સરખામણી કરો તો K1 કરતાં K2નું મૂલ્ય વધી જાય છે 10³ ને 10⁴, તો તાપમાન T2 છે ને આના કરતાં ઊંચું આવશે. બીજું કે સક્રિયકરણ ઉર્જા ઈએ પણ આપણને આપેલી છે અને સક્રિયકરણ ઉર્જા આપી છે 60 કિલો જુલ પ્રતિ મોલ. એને જુલમાં ફેરવી દો એટલે ×1000 કરશો તો 60,000 જુલ પ્રતિ મોલ. અને વાયુ અચળાંક આરની કિંમત 8.314 જુલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ. આ બધી કિંમતો તમે જો આ સૂત્રમાં મૂકી દો તો log K2 એટલે 1.5×10⁴ છેદમાં K1 એટલે 4.5×10³ બરાબર EA એટલે 60,000 છેદમાં 2.303 આરની કિંમત 8.314 1/T1 એટલે 283 છેદમાં 1/T2, બરાબર? હવે આનું આપણે સાદુરૂપ આપવાનું છે એટલે જો તમે આમાં સૂત્રની અંદર કિંમત મૂકી અને હવે તમે જો આનું સાદુરૂપ આપશો તો પહેલાં તો લોગમાં જે આપેલું છે એનો ભાગાકાર કરશો એટલે 0.5229 આવે છે, બરાબર? હવે તમારે પહેલાં આનો ભાગાકાર કરવાનો, જે આવે એનો લોગ જોશો એટલે 0.5229 આવે છે. આટલાનો તમે ગુણાકાર ભાગાકાર કરશો એટલે એ મૂલ્ય આવે છે 31.63.62 છેદમાં 1/283 - 1/T2.
હવે આની અંદર સામે જવા દો તો 0.5229 ભાગ્યા 31.33.62 તમે કરશો એટલે એ જવાબ તમને મળશે 0.0066 0.0066 ઇઝ ઇક્વલ ટુ 1/283 માઇનસ 1/T2 હવે 0.0066 બરાબર 1/ તમે 283 કરશો એટલે 0.0035 માઇનસ 1/T2 ધેરફોર 1/T2 બરાબર અને આ બાજુ લઈ લો તો 0.0035 અને માઇનસ 0.0066 તો 1/T2 બરાબર બાદબાકી કરશો એટલે આ જવાબ તમને મળશે 0.00 0.00 33 67 તો T2 બરાબર 1/ એટલા કરશો એટલે તમને જવાબ મળશે 297 કેલ્વિન તમે જરાક કેલ્ક્યુલેશન કરજો કે જો તમે 1/T2 બરાબર આટલે તો T2 બરાબર 1/0.00 33 67 એટલે 297 કેલ્વિન આવો આપણને જવાબ મળશે માનો કે આને આપણે સેલ્સિયસમાં ફેરવવું હોય તો તમે યાદ કરો કે કેપિટલ T બરાબર શું થાય તો કે T+273 તો 297 કેલ્વિન બરાબર T+273 તો T બરાબર 297 - 273 બરાબર 24° સેલ્સિયસ જો તમારે 297 કેલ્વિન તાપમાનને સેલ્સિયસમાં તમારે જો ફેરવવું હોય તો સેલ્સિયસમાં કેટલું આવશે તો કે 24° સેલ્સિયસ જવાબ આપણને મળશે તો સ્વાધ્યાયનો 4.28 નંબરનો દાખલો આપણે ગણ્યો ત્યારબાદ 4.29 નંબરનો દાખલો ઘણી બધી વખત JEE અને નીટની અંદર પૂછવામાં આવેલો છે ખૂબ અગત્યનો દાખલો છે એ પણ અને સ્વાધ્યાયનો 4.29 નંબરનો દાખલો તમે જુઓ રકમ તમારી સામે હશે સ્વાધ્યાયનો 4.29 ધ્યાનથી તમે રકમ 2 વખત તમે વાંચો એટલે તમને ખ્યાલ આવશે કે 298 કેલ્વિન તાપમાને પ્રથમ ક્રમની પ્રક્રિયાને 10% પૂર્ણ થવા જરૂરી સમય 308 કેલ્વિન તાપમાને તે જ પ્રક્રિયાને 25% પૂર્ણ થવા માટે લાગતા સમય જેટલો જ છે જો એનું મૂલ્ય 4×10^10 સેકન્ડ ઇન્વર્સ હોય તો 318 કેલ્વિન તાપમાને કે અને ઈ એ ગણો બોલો તો પહેલું કામ તો શું કરવું પડશે આપણે કે પહેલી જે આપણને 2 લીટી આપેલી છે કે 298 કેલ્વિન તાપમાને પ્રથમ ક્રમની પ્રક્રિયાને 10% પૂર્ણ થવા માટે જરૂરી સમય 308 કેલ્વિન તાપમાને તે જ પ્રક્રિયાને 25% પૂર્ણ થવા માટે લાગતા સમય જેટલો જ છે તો આના ઉપરથી આપણને છે ને વેગતરાંક કે મળશે પછી આપણે આ રીતે સમીકરણમાં એનું મૂલ્ય મૂકશું તાપમાન 318 કેલ્વિન લેશું એટલે આપણને સક્રિયકરણ ઉર્જા ઈએની કિંમત મળશે તો આપણે વારાફરતી આ દાખલાને આપણે ગણવો પડશે તો પહેલું કામ આપણે 10% પ્રક્રિયા માટે આપણે દાખલો ગણીએ 10% પ્રક્રિયા માટે આ પહેલું કામ કે 10% પ્રક્રિયા માટે હવે અત્યારે તાપમાન કેટલું છે તો કે 298 કેલ્વિન તાપમાન રકમમાં તમે વાંચજો બરાબર હવે આ તાપમાને જો પ્રક્રિયા થતી હોય અને તમે યાદ કરો કે જો પ્રક્રિયા 10% પૂર્ણ થતી હોય તો 90% કેમ કે આના ઉપરથી તો આપણે વેગતરાંક કે ગણવાનો છે બરાબર તો 10% પ્રક્રિયા પૂર્ણ થાય છે 10% પ્રક્રિયા પૂર્ણ થાય છે એટલે કે 90% પ્રક્રિયા બાકી રહે છે અને તેથી તમે યાદ કરો કે R = R0 ના 90% થશે હવે આપણે એને કે
વેગ અચળાંક કે વન કહીએ, તો કે વન બરાબર 2.303 અપોન ટી લોગ આર ઝીરો અપોન આર. તો કે વન બરાબર 2.303 આ કયો સમય છે? તો કે 10% પ્રક્રિયા પૂર્ણ થવા માટેનો સમય, એટલે ટી 10% આપણે લખીએ છીએ. લોગ આર ઝીરો ના છેદમાં આર ઝીરો ગુણાકારમાં 90% એટલે 90/100. તો ટી 10% બરાબર 2.303/K1 લોગ 100/90 તમે કરશો એટલે 1.1111 આપણને મળશે. તો ટી 10% બરાબર 2.303/K1 આનો તમે લોગ જોશો એટલે 0.11 ડિફરન્સ 0.0457. તેથી ટી 10% બરાબર આ બેનો ગુણાકાર કરી નાખો તો આપણને મળશે 0.1052 છેદમાં K1 અને આપણે 1 કહીએ. હવે બીજું શું છે? તો બીજું તમે વાંચો, 25% પ્રક્રિયા પૂર્ણ થવા માટેનો સમય એવું કીધું છે. તો 25% પ્રક્રિયા માટે, 25% પ્રક્રિયા માટે, પણ ત્યારનું તાપમાન તમે જુઓ તો તાપમાન આપ્યું 308 કેલ્વિન, 308 કેલ્વિન તાપમાન છે બરાબર. અને હવે તમને મિત્રો સીધી ખબર પડશે કે જો પ્રક્રિયા 25% પૂરી થતી હોય તો 75% બાકી રહેશે. તો એને આપણે વેગ અચળાંક K2 કહીએ. તો K2 બરાબર 2.303 અપોન ટી 25% લોગ આર ઝીરોના છેદમાં આર ઝીરો ગુણાકારમાં 75%. તો ટી 25% બરાબર શું થાય? 2.303 અપોન K2 લોગ 100/75. તો ટી 25% બરાબર 2.303 અપોન K2 લોગ 100/ તમે 75 કરશો એટલે તમને એનો જવાબ મળશે 1.33. તો ટી 25% બરાબર 2.303/K2 0.13 ડિફરન્સ 3 તમે જુઓ એટલે એ જવાબ મળશે 12.49. તો ટી 25% બરાબર આ બેનો તમે ગુણાકાર કરશો એટલે એ જવાબ મળશે તમને 0.2877/K2 અને આપણે સમીકરણ નંબર 2 કહીએ. હવે તમે રકમમાં વાંચો કે તમને એમ કીધું છે કે આ બંને સમય સમાન છે, આ બંને પ્રક્રિયાના સમય કેવા છે? સમાન છે. તમે રકમમાં વાંચી જુઓ કે 10% પ્રક્રિયા પૂર્ણ થવા માટે જે સમય લાગે છે આ તાપમાને, એટલો જ સમય આ તાપમાને 25% પ્રક્રિયા પૂર્ણ થવા માટે સમય લાગે છે. અને એ ખરેખર બહુ સીધી વાત છે, કેમ કે તમને એમ થાય કે તો એ સમય કેમ સમાન હશે? તો તમે મિત્રો યાદ કરો, આ તાપમાન નીચું છે, આ તાપમાન ઊંચું છે, અને તમને ખ્યાલ આવશે કે તાપમાન વધે એમ વેગ વધે. તો અહીંયા 10% પ્રક્રિયા પૂર્ણ થવા માટે જે સમય લાગ્યો હોય એટલો સમય તમે જુઓ, 25% પ્રક્રિયા પૂર્ણ થવા માટે સમય એટલો જ લાગે છે, કેમ કે વેગ વધી ગયો હોય ને, તાપમાન વધ્યું હોય એટલે. એટલે હવે આ બંને સમાન સમય સમાન છે એવું કીધું છે, તો એના ઉપરથી આપણને શું મળશે? તો બંને પ્રક્રિયાના સમય સમાન છે, કે હવે આ બંને પ્રક્રિયાના સમય સમાન છે. અને તેથી શું કહી શકો? તો ટી 10% બરાબર ટી 25%. તો 0.1052 છેદમાં K1 બરાબર 0.2877 છેદમાં K2. અને તેથી K2ના છેદમાં K1 બરાબર શું થાય? K2ના છેદમાં K1 બરાબર 0.2877 છેદમાં 0.1052. અને ધેરફોર
के टू ना छेद में के वन बराबर तमे आ बने भागाकार करशो एटले ए जवाब मळशे आपने 2.7338 2.7338 हवे जोजो तमे तो के टू बाय के वन नो गुणोत्तर आपने मळ्यो 2.7338 હવે આપણે બે જવાબ મેળવવાના છે. એક પેલું સક્રિયકરણ ઉર્જા ઈ એ, તો ટી વન તાપમાને તમે કે વન અને ટી ટુ તાપમાને કે ટુ જાણો, પણ એનો ગુણોત્તર જાણો, ગુણોત્તરની જરૂર છે. તો તમે આરએનએ સમીકરણમાં કિંમત મૂકશો એટલે આપણને પહેલા સક્રિયકરણ ઉર્જા ઈ એની કિંમત છે એ આપણને મળશે. એટલે હવે આપણે ફરી વખત આરએનએ સમીકરણ લખીએ અને એના માટે હું આટલું બોર્ડમાંથી દૂર કરું છું. તો આરએનએ સમીકરણ તમે યાદ કરો ફરી વખત, તો આરએનએ સમીકરણ શું છે? તો હવે આપણે આ સૂત્ર લખીએ કે લોગ કે ટુ બાય કે વન બરાબર ઈ એ અપોન 2.303 આર વન અપોન ટી વન માઇનસ વન અપોન ટી ટુ. તો લોગ જો કે ટુ બાય કે વન કેટલું છે 2.7338 ઈ એના છેદમાં 2.303 આરની કિંમત 8.314 વન અપોન ટી વન. તો ટી વન તાપમાન એટલે 298 કેલ્વિન અને ટી ટુ તાપમાન એટલે 308 કેલ્વિન. તો ઇઝ ઇક્વલ ટુ આની કિંમત તમે જુઓ તો 2. લોગ જોવાનો છે આપણે, તો લોગ તમે જુઓ અને એની અંદર તો મિત્રો લોગ 2.7338 એટલે 0.27 3 ડિફરન્સ 3 તમે જોશો એટલે આ જવાબ મળશે 43.68 બરાબર ઈ એ ના છેદમાં 2.303 8.314 બ્રેકેટની અંદર 10 ના છેદમાં 298 ગુણાકારમાં 308 ધેરફોર ઈ એ બરાબર, હવે તમે આ બધાનો ગુણાકાર ભાગાકાર કરશો તો ઈ એ બરાબર 0.4368 2.303 8.314 ગુણાકારમાં 298 ગુણાકારમાં 308 10 તો ઈ એ બરાબર આટલો તમે જો ગુણાકાર ભાગા કરશો એટલે 72.72 જૂલ પ્રતિ મોલ, આટલી એની સક્રિયકરણ ઉર્જા ઈ એ મળશે. હજી એક તમે જુઓ કે 298 કેલ્વિન તાપમાને વેગ અચળાંક કેનું મૂલ્ય કેટલું એવો આપણને પ્રશ્ન પૂછ્યો છે અને એની અંદર આરએનએ અચળાંક એની કિંમત પાછી આપેલી છે. તો ફરી વખત પાછો આ સૂત્રમાં કિંમત મૂકવાની અને આપણને એ તાપમાને એટલે કે 318 કેલ્વિન તાપમાને આપણે વેગ અચળાંક કેની કિંમત મેળવીશું કે હવે ટી બરાબર 318 કેલ્વિન તાપમાને વેગ અચળાંક કેનું મૂલ્ય કેટલું અને આરએનએ અચળાંક એનું મૂલ્ય તમે રકમમાં જુઓ 4×10^10 સેકન્ડ ઇન્વર્સ આપેલ છે. તો વળી તમે આ સૂત્રમાં કિંમત મૂકો કે લોગ કે બરાબર લોગ એ માઇનસ ઈ એ અપોન 2.303 આર ટી બરાબર. હવે આ સક્રિયકરણ ઉર્જા આપણને મળી એ તમે કિંમત લઈ શકો, કેમ કે કોઈ પણ તાપમાન માટે સક્રિયકરણ ઉર્જા ઈએનું મૂલ્ય તો અચળ રહેવાનું છે. એટલે લોગ કે બરાબર લોગ 4×10^10 માઇનસ ઈએની કિંમત જૂલમાં 72.72 જૂલ ઇન્ટુ મોલ ઇન્વર્સ છેદમાં 2.303 8.314 જૂલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ અને તાપમાન ટી 318 કેલ્વિન. તો લોગ કે બરાબર, હવે જુઓ આનો તમે લોગ જોશો
એટલે લોગ 40નું 0માં અને પછી પ્લસ 10 log 10, તો લોગ 10ની કિંમત તો 1 થાય, ઘાતથી આગળ આવશે એટલે 10, તો 40નું 0માં તમે જોશો ને એટલે 47.71 મળશે, એટલે 10.4771, અને આનો તમે ગુણાકાર ભાગાકાર કરશો એટલે એ જવાબ આપણને મળશે 12.6072. તો લોગ કે બરાબર આ તમે બાદબાકી કરશો એટલે -2.1301, તો કે બરાબર એન્ટી લોગ ઓફ -2.1301, અને તેથી કે બરાબર, જો ઋણ સંખ્યાનો એન્ટી લોગ નહીં જોઈ શકાય એટલે એને 12માં ફેરવવું પડશે. તો મેં તમને શીખવાડ્યું તે પ્રમાણે પોઈન્ટ પહેલાંના આંકડામાંથી પોઈન્ટ પછીના આંકડા બાદ કરો, તો 10માંથી 1 જાય તો 9, 9માં 0 જાય તો 9, 9માંથી 3 જાય તો 6, 9માંથી 1 જાય તો 8.312, તો 312.8689, તો કે બરાબર એન્ટી લોગ હંમેશા પોઈન્ટ પછીના આંકડાનો જોવાય. તો 86નું 9માં ડિફરન્સ 8 તમે જુઓ, તો 86નું 9માં ડિફરન્સ 8 જુઓ તો 74.11 આવે છે, એટલે એક આંકડા પછી પોઈન્ટ મૂકી દો તો ગુણાકારમાં 10^-3 વેગ અચળાંક કેનો એકમ સેકન્ડ ઇન્વર્સ, કેમ કે K1 K2 ને એ બધા એકમ આપણે જાણીએ છીએ બરાબર, તો કેમ કે આર્યન અચળાંક એની કિંમતે સેકન્ડ ઇન્વર્સમાં આપેલી છે, એટલે 318 કેલ્વિન તાપમાને વેગ અચળાંક કેનું મૂલ્ય 7.411 ગુણાકારમાં 10^-3 સેકન્ડ ઇન્વર્સ, એટલો આપણને જવાબ છે એ મળશે. હવે ત્યાર પછીનો દાખલો તમે જુઓ, સ્વાધ્યાયનો છેલ્લો દાખલો 4.30, કેમ કે આ દાખલો ખૂબ લાંબો છે, ધ્યાનથી એને સમજ્યો, એક બે વાર ગણજ્યો, અને ખાસ તો ગણતરીમાં જ તમારે ધ્યાન રાખવાનું છે. તો સ્વાધ્યાયનો છેલ્લો દાખલો તમે 4.30 તમે વાંચો રકમમાં, અને ત્યાં હું બોર્ડ સાફ કરી નાખું છું એટલે રકમ તમે 2 વખત વાંચજો એટલે ખ્યાલ આવી જશે બરાબર. અને આ દાખલાની અંદર તો સ્વાધ્યાયનો 4.30નો દાખલો જે છે એની રકમ તમે જોઈ શકો છો, અને 4.30 એટલે આમ તો અત્યારે સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે મિત્રો. આ દાખલાની અંદર રકમ તમે એકવાર ધ્યાનથી વાંચી જુઓ કે એક પ્રક્રિયાનો વેગ તાપમાન 293 કેલ્વિનથી 313 કેલ્વિન વધારતા 4 ગણો થાય છે, તો પ્રક્રિયાનો સક્રિયકરણ ઊર્જા ગણો એમ ધારીને કે તાપમાન સાથે બદલાતી નથી. એટલે બરાબર છે કે ભાઈ તાપમાન વધે એમ વેગ અથડાંગ વધે, અને વેગ વધે તાપમાન સક્રિયકરણ ઊર્જામાં કોઈ ફેરફાર ન થાય. એટલે આપણે અહીંયા આગળ આ દાખલાની અંદર સક્રિયકરણ ઊર્જા ઈએ જે છે એ આપણે ગણવાનું છે. તો 4.30નંબરના દાખલામાં તમે જુઓ તાપમાન T1 આપણને કેટલું આપેલું છે, તો 293 કેલ્વિન તાપમાન આપેલું છે, અને ત્યારે એટલે કે આ તાપમાને વેગ અચળાંક છે, વેગ અચળાંક એને આપણે K1 કહીએ, પછી તાપમાન T2 વધારીને કેટલું કર્યું, તો 313 કેલ્વિન તાપમાન કર્યું. તમે રકમ વાંચી જુઓ તો 313 કેલ્વિન તાપમાને વેગ અચળાંક એને આપણે K2 કહીએ, પણ K2 છે ને એ 4K1 છે. તમે રકમ વાંચી જુઓ કે તાપમાન તમે જો 293 કેલ્વિનથી 313 કેલ્વિન સુધી વધારશો તો વેગ અથવા વેગ અચળાંક 4 ગણો થાય છે. વેગ 4 ગણો થાય છે એનો મતલબ વેગ અચળાંક એ 4 ગણો થાય છે, કેમ કે વેગ અચળાંક જો 4 ગણો થતો હોય તો જ વેગ 4 ગણો થાય. એટલે K2 બરાબર 4K1 એ આપણને મળશે, અને આ માહિતી પરથી આપણે સક્રિયકરણ ઊર્જા ઈએ આપણે ગણવાની છે. તો હવે તમે જુઓ કે લોગ K2/K1 બરાબર EA/2.303R(1/T1 - 1/T2). હવે તમે યાદ કરો મિત્રો કે મેં તમને અગાઉ એક દાખલામાં કીધેલું કે જો તમે વાયુ અચળાંક આરનો એકમ જૂલમાં લેતા હો તો સક્રિયકરણ ઊર્જા જૂલમાં મળે,
અને બધા દાખલા આપણે એમ જ ગીણ્યા હશે, પણ માનો કે તમે વાયુ અથડાંક આરની કિંમત તમે કેલરીમાં લેતા હો તો સક્રિયકરણ ઉર્જા એ આપણને કેલરીમાંય મળે. એવું અત્યારે આપણી બુકમાં એટલે દાખલો આપેલ નથી, પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ ખરેખર સક્રિયકરણ ઉર્જા ઈએના એકમનો આધાર કોના ઉપર છે, તો કે વાયુ ઉત્તરાંક આરના એકમ ઉપર છે. માન લો કે તમે આરનું મૂલ્ય કેલરીમાં લેવું હોય તો કેલરીમાં કેટલું થાય, તો કે 1.987 કેલરી પ્રતિ મોલ કેલરી. જો તમે વાયુ ઉત્તરાંક આરનું મૂલ્ય 1.987 તમે લ્યો તો સક્રિયકરણ ઉર્જા જે મળે તે એનો એકમ કેલરી થશે. તો આવા ક્યારેક તમને કેટલાક પ્રશ્નો કે દાખલાઓ છે એ તમને ક્યાંક જોવા મળશે, તો એમાં મૂંઝાવાની જરૂર નથી. આરનો એકમ જૂલમાંય લઈ શકાય ને કેલરીમાંય લઈ શકાય, અને જે પ્રમાણે તમે લ્યો એ પ્રમાણે આપણને સક્રિયકરણ ઉર્જા ઈએની કિંમત છે એ આપણને મળશે. તો અત્યારે અહીં તમે જુઓ કે લોગ કે ટુ એટલે 4K1 છેદમાં K1 બરાબર ઈએ અપોન 2.303, આરની કિંમત 8.314 બ્રેકેટમાં 1/T1 એટલે 298 કેલ્વિન અને T2 એટલે 313 કેલ્વિન. તો લોગ 4 બરાબર ઈએ અપોન 2.303 ગુણાકારમાં 8.314, 313માંથી તમે 298 બાદ કરશો એટલે 20 છેદમાં 298 ગુણાકારમાં 313. હવે લોગ 4 એટલે 40નું 0માં 0.6021 આપણને મળશે. તો 0.6021 બરાબર ઈએના છેદમાં 2.303 8.314 20ના છેદમાં 298 ગુણાકારમાં 313. અને હવે તમે સક્રિયકરણ ઉર્જા ઈએને સૂત્રનો કરતા બનાવો અને તમે જો આ બધાનો ગુણાકાર ભાગાકાર કરશો એટલે તમને જવાબ મળશે 52,863.33 જૂલ પ્રતિ મોલ. કિલો જૂલમાં જો તમારે ફેરવવું હોય તો ભાગ્યા 1000 કરવા પડશે, તો 52.8633 કિલો જૂલ પ્રતિ મોલ એટલો જવાબ છે એ આપણને મળશે. તો આવા બધા પ્રકારના દાખલાઓ છે મિત્રો, અને સ્વાધ્યાયની અંદર આટલા દાખલાઓ આપણને સક્રિયકરણ ઉર્જા ઉપર આધારિત આપેલા છે, જે તમામ દાખલાઓ આપણે ગણ્યા. આ સિવાયના ઘણા બધા દાખલાઓ અને પ્રશ્નો તમને જેમ એક મટીરિયલ્સ આપ્યું છે એની અંદર પણ છે. ટોપિક વાઇઝ એના MCQ પણ તમે સોલ્વ કરજો. ZEE નીટની અંદર છેલ્લા 30 થી 33 વર્ષમાં પૂછાયેલા પ્રશ્નો એની અંદર આપેલા છે. NCERT એક્ઝામ્પલર ના પણ તમામ પ્રશ્નો એમાં આપેલા છે. તમને કદાચ જો ખ્યાલ હોય મિત્રો, તો અગાઉના વર્ષોમાં બોર્ડ ટેક્સ્ટબુક જેમ બહાર પાડે છે એવી રીતે સ્વ અધ્યયન પોથી બોર્ડ બહાર પાડતું હતું. હવે સ્વ અધ્યયન પોથી જે છે એ બોર્ડના તજજ્ઞ શિક્ષકો દ્વારા, નિષ્ણાંતો દ્વારા તૈયાર કરવામાં આવેલું, અને એમાંથી ઘણી બધી વખત બોર્ડની અંદર બેઠા બેઠા પ્રશ્નો એમાંથી પૂછવામાં આવતા હોય. પણ હવે જ્યારે NCERTનો કોર્સ આવ્યો એટલે NCERT ટેક્સ્ટબુક અને NCERT એક્ઝામ્પલર, બરાબર, આ NCERT એક્ઝામ્પલર જે છે એની અંદર દરેક પ્રકરણમાંથી ખૂબ અગત્યના અને મહત્ત્વના પ્રશ્નો, પછી પ્રશ્ન હોય 1 માર્ક્સનો, 2 માર્ક્સનો, 3 માર્ક્સનો, અને કોઈ MCQ હોય, દાખલા હોય, આવા ઘણા બધા પ્રશ્નો દરેક પ્રકરણ દીઠ NCERT એક્ઝામ્પલરની અંદર આપવામાં આવેલા છે. એટલે એ પ્રશ્નો અને એનું સોલ્યુશન બંને તમને આપેલા મટીરિયલ્સની અંદર એ આપવામાં આવેલું છે. એટલે તમે જરાક ધ્યાનથી જોજો. NCERT એક્ઝામ્પલરના તમામ પ્રશ્નો ખાસ કરવાના બોર્ડની અંદર એમાંથી ઘણી બધી વખત પૂછાતું છે, અને આ જ વર્ષે જો તમને ખ્યાલ હોય તો ઘણા બધા MCQ બેઠે બેઠા NCERT એક્ઝામ્પલરમાંથી પૂછવામાં આવેલા હતા. એટલે આ બુકની અંદર આપવામાં આવેલા તમામ પ્રશ્નો, એ બુક અત્યારે તમારી પાસે નહીં હોય કદાચ, અને ન હોય તો એની જરૂર નથી, કેમ કે તમને આપેલું જે મટીરિયલ છે એની અંદર આ તમામ પ્રશ્નો અને એના જવાબ એક અલગ વિભાગમાં જ, એક અલગ વિભાગ દ્વારા જ એની રજૂઆત કરવામાં આવેલી છે. તો એમાં તમે ખાસ જોજો.
તમને જ્યારે અમે આ પ્રકારનું મટીરિયલ એક પુસ્તક જ તૈયાર કરીને આપશું તમને, તો તમે એમાંય જોઈ શકશો. અત્યારે તમને જે મેં PDF સ્વરૂપે મોકલ્યું છે એમાંય તમે જેનો ધ્યાનથી અભ્યાસ કરજો. તો રાસાયણિક ગતિકી ચેપ્ટરની અંદર દરેક ટોપિક વાઇઝ આ બધા પ્રશ્નો એમાં આપેલા છે. JEE અને નીટની અંદર પૂછવામાં આવેલા તમામ પ્રશ્નો છેલ્લા 30-33 વર્ષની અંદર જે પૂછાઈ ગયેલા હોય એ આપેલા છે, અને એ સિવાયના પ્રેક્ટિસ માટેના પણ ઘણા બધા પ્રશ્નો અને દાખલાઓ છે એ એની અંદર આપેલા છે. તો એમાંથી થોડીક તૈયારી કરજો. ફરી વખત જ્યારે આપણે અહીંયા આગળ સ્કૂલ શરૂ થાય અને ભણશું, તો વિદ્યુત રસાયણ અને રાસાયણિક ગતિકી આ બંને પાઠમાંથી આપણે એના ઝીનિટના MCQ પણ આપણે MCQ સોલ્વ કરીશું. જો કે તમને આપણે ઘણા બધા દાખલાઓ ગણ્યા છે તો એમાંથી એના તમને ઘણા બધા પ્રશ્નોના જવાબો ઓલરેડી આવડશે જ, છતાં આપણે ફરી વખત એવા સોલ્યુશન કરીશું. ઉપરાંત હવે જે આપણે આ પાઠને અત્યારે અહીંયા આગળ પૂર્ણ કરીએ છીએ અને જે નવો પાઠ આપણે શરૂ કરવાનો છે, એ મેં તમને લાસ્ટ ટાઈમ અગાઉના લેક્ચરની અંદર એવું કીધું હતું કે આના પછીનો પાઠ પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન આપણે શરૂ કરીશું. પણ મને એવો ખ્યાલ આવ્યો કે હજુ આપણે દ્રાવણનો પાઠ બાકી છે, તો ખરેખર આપણે પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન કરતાં એની પહેલાં દ્રાવણનો પાઠ જો આપણે સમજી લઈએ તો એ ખૂબ જરૂરી છે એવું મને લાગે છે. અને એટલા માટે હવે આપણે આવતા નેક્સ્ટ લેક્ચરની અંદર દ્રાવણનો પાઠ આપણે સમજવાનો છે. અતિ સમજવાનો પાઠ એ દ્રાવણનો પાઠ છે, અને એની અંદર પણ અસંખ્ય દાખલાઓ અને એના પ્રશ્નો છે એ આપવામાં આવેલા છે, એટલે એને ખૂબ કાળજીપૂર્વક આપણે સમજવાનું છે અને સમજીશું. તો વિડીયો લેક્ચર તમે ધ્યાનપૂર્વક જોજો, એક પણ વિડીયો લેક્ચર તમારે મિસ કરવાનો નથી, તો જ તમારે એમાં કન્ટિન્યુટી જળવાશે. અને પ્રયત્નો 100% કરવાનો સમજવાનો, ન તમને જે વસ્તુ સમજાતી હોય એ ટીક માર્ક રાખવાની. જ્યારે આપણે વ્યાકરણ ખુલશે અને ભેગા થશું ત્યારે ભલે એના માટે ગમે એટલો સમય આપવો પડે, એ તમામનું સોલ્યુશન આપણે કરીશું. પણ સાથે સાથે તમને ખબર હોવી જોઈએ કે મને આમાંથી શું નથી સમજાણું, શું નથી આવડતું. તમે ક્યારેક ઘણા બધા પ્રશ્નો સોલ્વ કરતા હશો તો એમાંથી નહીં તમને કેટલાક પ્રશ્નો સામે આવશે કે તમને એની ખબર નહીં પડતી હોય, તો ટીક માર્ક રાખવાનું. આપણે જ્યારે વ્યાકરણ ખુલશે ત્યારે પહેલું કામ જ આ કરવાનું છે કે જે વસ્તુ આમાં બાકી રહી ગઈ છે એનું તમામનું સોલ્યુશન કરવાનું, આની બધાની ટેસ્ટ લેવાની, અને સાથે નવો અભ્યાસક્રમ ભણતો જ આવવાનો. તો ખરેખર આપણે આ પ્રમાણે કામ કરવાનું છે. એટલે હવે પછી આવતા નેક્સ્ટ લેક્ચરની અંદર ખૂબ અગત્યનો પાઠ દ્રાવણ એને આપણે શરૂ કરીશું, અને તમારે એની અંદર પણ એક પણ લેક્ચર મિસ કર્યા વગર તમારે ધ્યાનપૂર્વક સમજવાનો છે. કેમકે બોર્ડની અંદર, JEE નીટની અંદર આ બધા પ્રકરણ ખૂબ અને ખૂબ અગત્યના છે. વિદ્યુત રસાયણ હોય, રાસાયણિક ગતિકી હોય, દ્રાવણ હોય, ઘન અવસ્થા હોય, આ બધા મોસ્ટ IMP પ્રશ્નો પાઠ છે. અને એની અંદર આપેલી તમામ માહિતી કે થિયરી દાખલાઓ એ અવારનવાર JEE અને નીટની અંદર પૂછવામાં આવતું હોય છે. કેમકે પહેલો પાઠ ઘન અવસ્થા, એમાંય કેટલાક દાખલાઓ છે, દ્રાવણમાં 18 દાખલાઓ છે, વિદ્યુત રસાયણ, રાસાયણિક ગતિકી આ બધા જે છે એ સમજ આધારિત પાઠ છે, જેની અંદર થિયરી અને દાખલાઓનો ભરપૂર સમાવેશ છે. અને એ બધું આ બધી પરીક્ષાઓ માટે પણ ખૂબ અગત્યનું છે. એટલે આ ચારે ચાર પ્રકરણ અતિ કાળજીપૂર્વક અભ્યાસ કરવાનો છે અને એને સમજવાના છે, અને એમાંથી ઘણા બધા પ્રશ્નો સોલ્વ પણ કરવાના છે. એટલે જ આપણે શરૂઆતમાં આ બધા પ્રકરણ ચલાવતા હોય, જેથી કરીને તમને આખું વર્ષ સુધી સમય મળે, એની ઘણી બધી ટેસ્ટ લેવાય, અને અવારનવાર ત્રિમાસિક 6 માસિકમાં પૂછાય, તો આપણે ઘણું બધું એમાંથી પુનરાવર્તન થઈ શકે અને આપણને વધુ આવડી શકે. તો એટલે આ પાઠ અગાઉ લેવાનો આપણે આગ્રહ રાખીએ છીએ. તો મિત્રો, ખાસ હવે આપણે જે પાઠ શરૂ કરવાનો છે એ દ્રાવણનો પાઠ શરૂ કરીશું, જે પાઠ નંબર 2 છે, અને એની ચર્ચા આપણે આવતા નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું. થેન્ક યુ વેરી મચ.